હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું સોરઠ ફૂડ કોર્નરમાં। તો આજે આપણે બજારમાં મળે તેવી જ મસાલાપુરી ઘરે કેવી રીતના બનાવી તે જોઈશું। મસાલાપુરી છે તે બનાવવામાં ખૂબ જ સરળ છે અને ઝડપથી પણ બની જાય છે, ટેસ્ટમાં પણ ખૂબ સરસ બને છે। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। મસાલાપુરી બનાવવા માટે સૌપ્રથમ અહીં પાણીપુરીની પૂરી, બટેકાનો મસાલો છે તેની રેસીપી મેં મારી ચેનલ પર રાખેલ જ છે, તો તમે તેમાં જઈને ચેક કરી શકો છો। ચવાણું મિક્સ લીધું છે, સેવ, કટ કરેલી ડુંગળી, ધાણા જીરું પાવડર, સંચળ, ચાટ મસાલો, લીલી ચટણી, ખજૂર આંબલીની ચટણી અને લાલ ચટણી લીધેલી છે। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। મસાલા પૂરી બનાવવા માટે સૌપ્રથમ આપણે પૂરીને આવી રીતના વચ્ચેથી તોડી દેવાની છે। હવે તેમાં બટેકાનો મસાલો એડ કરીશું। બટેકાનો મસાલો થોડો જ એડ કરવાનો છે। બટેકાનો મસાલો એડ થઈ જાય એટલે તેમાં આપણે ચવાણું એડ કરવાનું છે। બધી જ પૂરીમાં ચવાણું એડ કરી દઈશું। ચવાણું થોડું વધારે પ્રમાણમાં એડ કરવું। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવવાનું તો બિલકુલ ના ભૂલશો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। હવે બધી પૂરીમાં ચવાણું એડ થઈ જાય ત્યારબાદ તેમાં ડુંગળી એડ કરીશું। ડુંગળી જો તમને પસંદ હોય તો એડ કરવી, બાકી તેને સ્કીપ પણ કરી શકો છો। ચાટ મસાલો સ્પ્રિંકલ કરવાનો છે। સંચળને સ્પ્રિંકલ કરીશું। ધાણા જીરું પાવડર સ્પ્રિંકલ કરવાનું છે। હવે તેમાં રેડ ચટણી, ગ્રીન ચટણી અને ખજૂર આંબલીની ચટણી ઉપરથી એડ કરવાનું છે। તમને જેવું તીખું પસંદ હોય તે મુજબ રેડ ચટણી એડ કરી શકો છો। અહીં મેં રેડ ચટણી લસણ અને લાલ મરચું પાવડર ખાંડી અને તેમાં થોડું પાણી એડ કરી અને બનાવેલી છે। ગ્રીન ચટણી એડ કરીશું। જો તમને આ રેસીપી પસંદ આવે તો કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો તમારા કોઈ સજેશન હોય તો તે પણ તમે જણાવી શકો છો। હવે તેની ઉપર આખી પૂરી ભરાય તેટલું આપણે ખજૂર આંબલીની ચટણી એડ કરવાની છે। ખજૂર આંબલીની ચટણીની રેસીપી મારી ચેનલ પર ઓલરેડી અપલોડ કરેલ જ છે, તો તમે ત્યાં જઈને ચેક કરી શકો છો। ખજૂર આંબલીની ચટણી છે તેને થોડી વધારે પ્રમાણમાં એડ કરવાની છે। તેની ઉપર સેવ ભભરાવી દઈશું। મસાલા પૂરી બનીને રેડી છે। મસાલા પૂરી તમારે જ્યારે સર્વ કરવું હોય ત્યારે જ બનાવીને રેડી કરવી, નહીંતર તે પોચી થઈ જશે। થેન્ક યુ।